હું લઈને આવે કાકડી જો તમે કેવડી મોટી કાંકડી છે તે ઘણા સમય પછી આજે ચોળી ઉતારવાનો ચાન્સ મળ્યો. હા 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 જોઈ શકો મારા હાથમાં 3 કાકડી છે. માન હાથમાં રહે છે. હવે હાથમાં હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું ફરી એક વખત નવા વ્લોગની અંદર. વાગી ગયા છે સવારના 10. આઈ હોપ કે તમે બધા લોકો મજામાં હશો. ભગવાનને એવી પ્રાર્થના કે તમે બધા મજામાં હોય. અમે આવ્યા છીએ આજે વાડીએ. ઘણા સમય પછી અમે આજે વાડીએ આવ્યા. આ વર્ષે લગભગ અમે વાડીએ આવ્યા જ નથી, કારણ કે ગામડે આવવાનું આ વર્ષે ખૂબ ઓછું હતું. એના કારણે વિડીયોમાં બન્યા રહેજો. આજે હું તમને બતાવીશ કે અમારી વાડી કેવી છે અને વાડીની અંદર શું શું વાવેતર કરેલું છે. ખાસ કરીને તો મોસ્ટ ઓફ અમે લોકોએ કપાસ જ વાવેલો છે, પણ કપાસની અંદર પણ ઘણું બધું વાવ્યું છે. એટલે વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોમાં હું તમને બતાવીશ વાડીમાં શું શું છે અમારે તે. તમે જોઈ શકો છો કે અમારો કપાસ કેવો છે. કપાસ છે તો બરોબર, પણ વરસાદની ખૂબ જરૂર છે, કારણ કે ઘણા સમયથી વરસાદ આવ્યો જ નથી. અમારે મેડમ પણ સાથે આવ્યા છે. મેડમ અમારે સોળી વીણી છે. ઘરની સોળી, અને અત્યાર સુધી એમને તો ઓલી બજારની ખાધી હોય. હા, માર્કેટમાંથી દરરોજ લેવા જવું હોય તૈયારમાંથી, એટલે વાંધો ન આવે. હાથે વીણવી પડે એટલે થોડીક તકલીફ પડે. મજા આવે ને વીણવાની? હા તો જો એટલે શાક માર્કેટમાંથી આ લઈ લીધી હબ કરતી, એટલે વાંધો ન આવે. ત્યાં સસ્તી નહીં પડે? સસ્તી પડે, પણ એમને થોડી થાય, મહેનત તો કરવી પડે ને. એ પણ છે. મકાઈના ડોડા થઈ ગયા છે. મકાઈ પણ છે અમારા ખેતરમાં. મકાઈના ડોડા થઈ ગયા છે અત્યારે, પણ થોડા હજી કાચા છે, કારણ કે હજી આને થોડોક સમય જશે એટલે પાકી જશે. પછી એને મકાઈ બાફીને ખાવી કે શેકીને ખાવી પછીની વસ્તુ છે. અને આ છે ભીંડો. અમારે ચાલુ છે વીણવાનું. જોઈ શકો અમારું ખેતર તમે, અમારી વાડી. બધી જગ્યાએ મોસ્ટ ઓફ કપાસ જ છે. બાજુમાં થોડોક બાજરો વાવેલો છે, એટલે દાણાનું કોઈ તકલીફ ના પડે ભવિષ્યમાં, એના માટે. અને બાકીનો બધો કપાસ છે. કપાસની અંદર મકાઈ પણ વાવેલી છે. તરબૂચ પણ છે. તમે જો આ તરબૂચ, હજી તરબૂચ તરબૂચ થઈ ગયા છે, પણ હજી થોડા કાચા છે, એટલે હજી તોડા એવા નથી. થોડા સમય પછી, અઠવાડિયા પછી પાકી જશે, એટલે તરબૂચ ખાય એવા પણ થઈ જશે. તરબૂચ છે જે આ બાજુ પણ તરબૂચ છે. આપ જોઈ શકો છો આ તરબૂચ. તરબૂચના વેલા પણ છે, સીભડાના પણ વેલા છે, કાકડીના પણ વેલા છે. જોઈએ આમાં ક્યાંય કાકડી છે કે નહીં, કારણ કે સવારમાં કાકડી ક્યાંય દેખાતી નથી. હજી મળી ગઈ, પણ હજી તો નાની છે, એટલે લેવાની કે નહીં લેવાની? આને આ તો કાકડી છે, પણ નાની છે. લેવાય કે નહીં? પણ ના ના, ભલે રહી ગઈ, નાની છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો કાકડી છે, પણ થોડીક નાની છે હજી તો. તોડી લઈએ, હાલો ને, કામ લાગશે. હજી બહુ અહીંયા પણ છે થોડીક નાની કાકડી. વિડીયોમાં બન્યા રહેજો. બીજી એક કાકડી બતાવી ગઈ, પછી મસ્ત મજાની કાકડી. તમે જોઈ શકો છો કે કાકડી ખૂબ મોટી છે. આને આપણે તોડી લઈએ, એટલે ઘરે જઈને મીઠું ને મરચું નાખીને પછી મજા આવે. હા, કાકડી છે અમારે. વિડીયોની અંદર બન્યા રહેજો, મજા આવશે. આજે તમને હું બધું બતાવીશ કે ખેતરમાં શું શું અમારે વાવેલું છે અને કેટલું થઈ ગયું છે એ તમને બતાવું. કંકોડા, આપણે સિટીની અંદર કંકોડા ખૂબ જ મોંઘા. આ અમારો શેઢો છે. કંકોડાનો વેલો જોઈ શકો છો તમે. આ તાર ઉપર કંકોડાનો વેલો છે. કંકોડા થઈ ગયા છે. સવારમાં મારા પપ્પા આવ્યા હતા વાડીએ, તે કંકોડા તોડીને ઘરે લાવ્યા છે. એટલે કંકોડા અત્યારે છે ને, પાણી છે સવારનું. અત્યારે સવારનો વારો હતો, લાઇટનો પાવર, એટલે પાણી સવારમાં ચાલુ કર્યું હતું, એટલે પાણી ભરેલું છે ને આ લગન જવાય એવું નથી. એટલે કંકોડું તમને દેખાય, જો આ કંકોડું રહ્યું.
કંકોડા પણ થઈ ગયા છે. છેટે બીજા પણ વેલો છે, તમે વિડીયોમાં બનાવ્યો એટલે આ છે શેનો વેલો, ગીસોડાનો વેલો. તમે જોઈ શકો આ શેઠાની અંદર બીજો છે અમારે ગીસોડાનો વેલો. હજી ગીસોડા જે આવવાની તૈયારીમાં છે, નાના નાના છે. એટલે આમ કહી શકાય કે ખેતરની અંદર મોસ્ટ ઓફ બધું વાવેલું જ છે. એટલે કોઈ પણ વસ્તુ બહાર લેવા જવાની શક્યતા ઓછી હોય. શાક બકાલું તો બધું છે જ. ટામેટા છે, ગીસોડા છે, દૂધી છે, કારેલા છે, સીપડા છે, કાકડી છે, તરબૂચ. એટલે આપણે ઘરે રડે ઘરના પૂરતું થાય એ રીતે મોસ્ટ ઓફ બધું આપણે ખેતરમાં વાવેલું જ છે. એટલે કોઈ પણ વસ્તુ બહાર લઈ જવાની, બહારથી લાવવાની શક્યતા ઓછી હોય. વિડીયોમાં બન્યા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયો કેવો લાગે એક નાનકડી કોમેન્ટ જરૂરથી કરજો, કારણ કે તમારી એક નાનકડી કોમેન્ટ અમને મોટિવેશન ખૂબ પૂરું પાડે છે. વિડીયોમાં બન્યા રહેજો. આ છે અમારે કૂવો, કારણ કે આખા ખેતરમાં પાણી પાવું એટલે કૂવો અથવા ડાર હોવો જોઈએ, કારણ કે પાણી પાવા દરેક પાકને પાણી ખૂબ જરૂરી હોય. અત્યારે કૂવામાં પાણી ઉપર જ છે, બહુ ઉતરું નથી, કારણ કે થોડા સમય પહેલાં વરસાદ ખૂબ વધારે પડ્યો એટલે પાણી છે. અને આ છે લીલગરી, એક્ઝેક્ટ શેઢાની બાજુમાં જ લીલગરી છે. શેઢે ઘણી બધી વસ્તુ આવેલી છે, બોર છે, આંબલી છે, મકાઈ તમે જોઈ શકો. મકાઈમાં હજી ડોડા આવ્યા નથી બરાબર છે, પણ હજી કાચા છે. થોડો સમય જશે એટલે એ પાકી જશે. આ છે સોળી, સવારમાં સોળી ઉતારી લીધી છે એટલે અત્યારે છે નહીં બરાબર. મકાઈના ડોડામાં મોટા થવાની તૈયારીમાં છે. 10-15 દિવસ જશે એટલે ડોડા પાકી જશે. બીજો આવ્યો છે તરબૂચનો વેલો. તરબૂચ દેખાતું નથી એ કંઈ. આ છે ભીંડો, ગુવાર, ભીંડો, ગુવાર ને અમારે મેડમ પણ બધું ગોતે છે ક્યાં શું મળે. શું કરે? શાકભાજી ગોતે. મેડમને પૂછીએ આપણે વાડી આવીને કેવું લાગે, કારણ કે અમે બંને લોકો કેટલા સમય પછી આજે વાડી આવ્યા છીએ. કેવું લાગે તને વાડી આવીને? મજા આવી ગઈ આજે વાડી આવી. રાજકોટનું વાતાવરણ ને વાડીનું વાતાવરણમાં કેટલો ફરક પડે. તો પછી વાડી આવે એટલે લીલું લીલું વાતાવરણ જોવે એટલે જોઈને કેટલી મજા આવે આપણને. કે અમે લોકો રાજકોટમાં રહીએ છીએ અને આજે વાડી આવ્યા એટલે વાડીઓમાં તમે જોઈ શકો કે શાંત વાતાવરણ હોય. આપણે ગામડામાં શુદ્ધ હવા હોય અને વાતાવરણ ખૂબ સારું હોય. આજે સ્પેશિયલ અમે વાડીએ આટો મારવા જ આવ્યા છીએ, કાંઈક બકાલું હોય ગમે તે હોય. આ છે સીભડાનો વેલો. સીભડું છે તો ખરા, પણ હવે જોઈ શકો સીભડું રવા જેવું હજી તો થોડાક દિવસ પછી. તો આ પાછો આવ્યો કાંકડીનો વેલો. કાંકડી થઈ ગઈ છે પણ નાની છે થોડી, છે નહીં બરાબર. ધીમે ધીમે બધી વસ્તુ થશે એટલે. આ છે અમારે બાજરો અને ઝાર. ઝાર આપણે ઘરે ભેંસ છે એટલે ભેંસના ચારા માટે ઝાર છે. અને બાજરો આપણે બહાર કોઈ પણ જગ્યાએ લેવા ના જવું પડે એના માટે બાજરો વાવેલ છે. એ તો બાજરો ઘણો મોટો થઈ ગયો છે. આપણે અંદર ગયા હોય તો આપણે દેખાયું નહીં એવડો છે, કેવડો મોટો છે બાજરો. મારા હાથ કરતાં પણ વધારે 2 ફૂટ જેટલો થઈ ગયો છે. આ ઝાડ છે, ઝાડની પાછળ બાજરો છે. બાજરાની પાછળ છે. ડુંડા બાજરામાં નીકળી ગયા છે. હવે કઈ બાજુથી જવાશે, કારણ કે બધી બાજુ આપણે બાજરામાં જવાની ટ્રાય કરીએ જોઈ. આ ઝાડ પવનના કારણે આ છે બાજરો. તો બાજરામાં હજી ડુંડા આવ્યા છે થોડા થોડા, પણ બાજરો હજી બેઠો નથી. હજી વાર લાગશે થોડોક ટાઈમ.
પછી એમાંથી બાજરાના દાણા આવશે અને પછી એને લણવાનો ને વાઢવાનો ને બધી પ્રોસેસ આગળની કરવાની. બાજરો પણ જ મોટો થઈ ગયો છે, જારી મોટી થઈ ગઈ છે. જરૂર છે હવે થોડીક વરસાદની. જો વરસાદ થોડોક આવી જાય તો આ બધી ફાલ થોડોક સારો થઈ જાય, કારણ કે ઘણા સમયથી જે વરસાદ આવ્યો નથી, વરસાદ જતો રહ્યો છે. હા, કાકડી આ મોટી થઈ ગઈ છે, થોડીક તોડી લઈએ. બીજી કોઈ જગ્યાએ કાંકડી દેખાતી નથી. તરબૂચનો વેલો, મકાઈ ખાઈ એવી થઈ નથી. કાંકડી છે પણ અહીંયા નાની નાની છે. આ જગ્યાએ મોટી થઈ ગઈ પાછી. આ છે કાંકડી, તમે જોઈ શકો છો. કાંકડી ખૂબ મોટી છે. મકાઈના ડોડા. એ 10 દિવસ જશે એટલે મકાઈ પણ ડોડા ખાઈ એવા થઈ જશે. એટલે આમ જુઓ તો ખેતરમાં મોસ્ટ ઓફ બધી પ્રકારની વસ્તુ વાવેલી જ છે. જો આપણે શાકભાજીથી લઈને ટમેટા, ભીંડો, ગુવાર, કાંકડી, તરબૂચ, સીભડા. એટલે જો કોઈ વિડીયોમાં બન્યા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને એક નાનકડી કોમેન્ટ જરૂરથી લખજો. અમારે મેડમ તો જોવા તો દે પેલા. મેડમ અમારે મકાઈનો ટુડો ગોતે કે થઈ ગયો ખાવા મળી જાય એમ. હાલે હજી કાચો છે, થોડો દાણા બેઠા નથી હજી. ગુવાર છે અને મેડમ અમારે બધું ભેગું કરે છે. થેલી ભરાઈ ગઈ એમ કે છે. એટલે શાક માર્કેટમાં એટલે થેલી ભરતા વાર લાગે, બધું 20 રૂપિયા 30 રૂપિયા દેવા પડે. એટલે અહીંયા તો હું ડાયરેક્ટ તોડી જ લેવાનું હોય, એટલે થેલી જલ્દી ભરાય. જ્યાં ગુવાર તોડ જ કરે. આ છે બાજરાના ડુંડા. જોઈ શકો છો ડુંડા થઈ ગયા છે, પણ જે ડુંડાની અંદર બાજરો બેઠો નથી. થોડાક ટાઈમ પછી બેસશે. મેડમ અમારે અત્યારે ચોળી ઉતારી રહ્યા છે. ચોળી કેવું લાગે ચોળી ઉતારતા? એટલે માર્કેટની ચોળી જોઈ હોય ને, અત્યારે લાઈવ જોયું એટલે ફેર પડે ને. કારણ કે આપણે માર્કેટમાં ઓલી પાણી છાંટેલી ચોળી જોઈ હોય. દેશી એટલે સારી કહેવાય. ઓલી માર્કેટ વાળીમાં દવા વધારે છાંટેલી હોય એટલે એનો સ્વાદ થોડો અલગ આવે ને દેશીનો સ્વાદ થોડો અલગ આવે. દેશી ચોળી. ચોળી આ બાજુ પણ ચોળી. કોઈ પણ પ્રકારની બીજી દવા છાંટ્યા વગર, એટલે શરીરને કોઈ પણ પ્રકારનું નુકસાન ના. ગામડાની અંદર એ જ એક મોટી ખાસિયત છે કે કોઈ પણ તમે પાક લ્યો તમને શરીરની અંદર કોઈ પણ પ્રકારનું નુકસાન ના કરે. ચોળી તમે જોઈ શકો છો, ચોળી ખૂબ છે. એટલે અમારે મેડમ એ જ કામ કરે છે અત્યારે, ચોળી ઉતારવાનું. હે એ જ્યારથી વાડી આવી ત્યારે શાકભાજી જ ઉતારે. કેટલાય સમય પછી વાડી આવ્યા એટલે શાકભાજી ઘણા ટાઈમ પછી જોઈ એટલે હાથ ભરાઈ ગયો એને. એવું ને ઉતારવાનું, મારે મૂકવાનું. તમે જોઈ શકો છો કે ચોળી દેશી આપણે. તો પછી વીણવા લાગો ને. હું એકલી ક્યારની વીણું છું, તમારે થોડી હેલ્પ કરવી પડે ને મારી. ઘણા સમય પછી આજે ચોળી ઉતારવાનો ચાન્સ મળ્યો. હા.
આમ તો બતાવો આપણે તો બધા પ્રકારના કામ કરી જ લીધા છે ખેતરની અંદર, એટલે અત્યારે મુશ્કેલી ના પડે. કેટલી ચોળી વીણી બતાવો તો, બતાવો તો ખરા. બતાવું, 1 મિનિટ ઊભી તો રહે. ઓકે, ઓકે, ડોન્ટ વરી. અંદર તમે જોઈ શકો મેં કેટલી ચોળી ઉતારી લીધી. ઓકે. વાડીએ મેં આટા બધી જગ્યાએ આમથી આમ બધું જોયું છે. ટપક લાઈન છે એટલે પાવા માટે બહુ મુશ્કેલી ના પડે. વાલ ચાલુ કરી દો એટલે લાઈન દ્વારા બધી જગ્યાએ પાણી કપાસના છોડવા સુધી પહોંચી જાય. વાર લાગે, ધીમે ધીમે ટીપે સરોવર ભરાય, એના જેવું કામ છે કે ટીપું ટીપું ચાલુ રહે એટલે પાણી ચાલુ રહે એટલે આટલું પાણી જો આ કપાસના ફૂટક જેટલું, 2 ફૂટ જેટલું પાણી થાય એટલે થઈ જાય. વાડીની અંદર આમ તો મોસ્ટ ઓફ બધું છે. કાંકડી આપણે છે અહીંયા, કાંકડી પણ મોટી છે, જોઈ શકો છો કેવડી મોટી કાંકડી છે. હા, કાંકડીના વેલા છે અહીંયા. ઓહો, અહીંયા તમે જોઈ શકો છો આ કાંકડી. જોઈ શકો તમે કાંકડી, કે હાથમાં પકડીને પણ વજન લાગે છે. જોઈ શકો અમારા હાથમાં કાંકડી. ખાલી અહીંયા મીઠું અને મરચું લાવવાની જરૂર છે, એટલે કાપીને ડાયરેક્ટ મીઠું મરચું ચોપડીને કાંકડી હજી છે. કાંકડી વેલે કાંકડી વધારે મોટી છે. જો આ પણ હજી કાંકડી મોટી છે, જોઈ શકો છો. ઓકે, હજી આ વેલે પણ કાંકડી છે. જો કેવડી મોટી કાંકડી. ઓહો હો, હા જો છો. જોઈ શકો કાંકડીનું પ્રમાણ. એક હાથમાં 2 કાંકડી તો માન રહે. હા, જોઈ શકો મારા હાથમાં 3 કાંકડી છે, માન હાથમાં રહે છે. હવે હાથમાં પણ સારો છે. મકાઈ પણ હવે તૈયારી છે. 10-15 દિવસમાં એના પણ ડોડા થઈ જશે. બાફીને ખાવી, શેકીને ખાવી પછીની વસ્તુ છે. આમ ઓલ ઓવર કપાસ સારો છે, પણ એકાદો જો વરસાદ આવી જાય તો કપાસ થોડોક મોટો ઉપડે વધારે, કારણ કે વરસાદના પાણીથી કોઈ પણ પાક જલ્દી મોટો થાય. એટલે આ કૂવાના પાણી કે ડારના પાણીથી પાક લીલો સારો રહે, પણ વધે ઓછો. અને વરસાદનું મીઠું પાણી હોય એટલે વધે. તરબૂચ છે પણ હજી કાચું છે, નાનું છે, તો પાકતું નથી. ઘણા દિવસ પછી આજે અમે વાડી આવ્યા. આખી વાડીની અંદર અમે આંટો મારી લીધો. પાક સારો છે, થોડો પણ વાંધો આવે એવું નથી. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. નાનકડી કોમેન્ટ કરી લેજો, અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, અને પોતાના મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. આ છે મારા કાકાની વાડી, મારા સગા કાકા રવજીભાઈની વાડી. એમને પણ કપાસ છે, રાગે વરસાદની જરૂર છે. હજી કાલે જ એમને પાણ પાયું છે, એટલે લીલું છે, ખેતરમાં જવાય એવું નથી. કપાસ છે સારો, પણ વરસાદની જરૂર છે અત્યારે, કારણ કે ઘણા ટાઈમથી વરસાદ આવ્યો નથી. બાજરાના ડુંડા તમે જોઈ શકો છો મારી પાછળ. બાજરો સારો છે, હજી બાજરો બેઠો નથી, એટલે થોડાક ટાઈમ પછી મહિનાકની અંદર બાજરો થઈ જશે, એટલે પછી વાંધો નહીં આવે. કપાસ છે એમને સારો છે. કપાસની અંદર એમને ગુવાર છે, ભીંડોળ છે, બધું એમને વાવેલું જ છે. મકાઈ છે, સોળી છે, ગુવાર લીલું છે, એટલે બહુ
અંદર બહુ જોવા જેવું નથી, સોળે છે તમે જોવો જ ખરો. હા, ખેતરમાં મોસ્ટ ઓફ બધું, ખેતરની અંદર મોસ્ટ ઓફ આમ બધું વાવેલું જ હોય, જે ઘર પૂરતું ચાલે એવું. બહાર કાંઈ બજારમાં માર્કેટમાં લઈ જવાનું ન હોય, ઘરે ઘરના લોકોને થઈ શકે એટલે બધી વસ્તુ વાવેલી હોય, કારણ કે બહાર પછી લેવા જવાની કોઈ તકલીફ ના પડે. જે પણ શાક કરવું હોય, ગુવાર, ભીંડો, સોળી, તો એનું થઈ શકે. એની અંદર પણ શાક બકાલું બધું એમાં અત્યારે મેં ઉતારી લીધું છે. મેડમ આવ્યા ત્યારના બસ એ જ કામ કરે છે, ચોળી ને ભીંડો ને ગુવાર ને મારી પાછળ એ જ થેલી આખી ભરી લીધી. હા, રાજકોટમાં પછી ભલે મળે ના મળે, અત્યારે વાડી આવ્યા એટલે બધું હવે કેટલું ઉતાર્યું? 2 દિવસ તો હાલી જશે આપણે આટલી શાકભાજી, લાંબી નહીં પડે. 2 દિવસ સુધી ચાલે એટલું શાક બકાલું ઉતારી લીધું છે મેડમે. પછી ત્યાં રાજકોટમાં જઈને લેવા જવું નહીં, એટલે ઘરની વાડીનું ઘરનું કહેવાય. 2 દિવસ પછી પાછું 2 દિવસ બીજી શાકભાજી લેવાની, પછી પાછી એની પાછી બચે ને એ પાછી બનાવવી પડે ને આપણે. હા, લીધું છે એટલું બધું આપણે, એક અઠવાડિયું ચાલે. હું લઈને આવે કાકડી જો તમે કેવડી મોટી કાંકડી છે તે. હાથમાં 3 કાંકડી છે અમારે મેડમના હાથમાં. કેવો વજન લાગે? વજન તો જો, પણ કેવડી મોટી મોટી કાકડી છે, અહીં રાજકોટમાં જોવાય નથી મળતી. મેડમ અમારે કાંકડી જોઈને ખૂબ ખુશ થઈ ગયા છે, કેમ કે ઘરે વાવેલી કાંકડી અને માર્કેટમાંથી લીધેલી કાંકડીમાં ફેર હોય. ઘરની વાડીમાં ઉગેલી કાંકડી જાતે પાકી હોય, કોઈ પણ પ્રકારના કેમિકલ વગર, અને બહારથી માર્કેટમાં લીધી કઈ રીતે પાકી આપણને ખ્યાલ હોતો નથી. ગામડાના લોકોમાં આનું જ બેનિફિટ મળે છે, કારણ કે બધા પ્રકારનો ખોરાક એ કેમિકલ વગરનો ખોરાક લે છે, અને બહારના લોકો પણ કેમિકલ વગરનો જ ખોરાક લેતા હોય, પણ અમુક વસ્તુમાં કેમિકલ આવતું હોય પણ એ આપણને ખ્યાલ ના હોય. આ તો બધું જાતે પકવેલું હોય, બધા પ્રકારના શાકભાજી, જાર બાજરો, આ બધું પોતાના હાથે પકવેલું હોય, એટલે કોઈ પણ પ્રકારના કેમિકલ વગરનું હોય. એટલે એ શરીરના રીતે જોઈએ તો આપણે એ મજબૂત વધારે હોય, રોગમુક્ત વધારે હોય. ગામડાના લોકો કહે ને કે ગામડાના લોકોમાં શક્તિ ખૂબ સારી હોય, શારીરિક, ફિઝિકલ, માનસિક બધા પ્રકારની શક્તિ વધારે હોય. એનો મેઇન પાવર છે આપણો અત્યારનો ખોરાક, કે આપણે કેવા પ્રકારનો ખોરાક લઈએ છીએ તેના ઉપર. જોઈ કે અમારી વાડી કેવી હતી. આજે મેં તમને બતાવી અમારી વાડી કેવી લાગી. તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, અને ચેનલ ઉપર જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં બેલ આઇકન જરૂરથી દબાવજો, કારણ કે નેક્સ્ટ વિડીયો આવે તમારા સુધી સૌથી વહેલા પહોંચી જાય. હવે આ વ્લોગને અમે પૂરો કરવા જઈ રહ્યા છીએ. વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, અને જો આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેના કારણે કોઈ પણ પ્રકારનો નવો વિડીયો આવે તમારા સુધી પહેલાં પહોંચી શકે. મળીએ આપણે એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય. તારે કાંઈ કેવું? જય શ્રી કૃષ્ણ, આવજો, બાય.